देखा बहन, वर्षो जूनो संबंध है आप आ परिवार ना दरेक सारा नरसा प्रसंगो है परिवार ना एक सभ्य तरीके तुम्हारी साथे उभो रह्यो छु। जरा ने शुभदन ना लग्न थाय तो तुमने लोगों ने जितनी खुशी रहा है इतनी खुशी मने पण थाय। जी शास्त्री जी, अमे बधाए तो एवुं नक्की कर्युं छे के 10-12 दिवस मां शुभदन अने धरा लग्न करावी ना, એટલે તો તમને આજે ને આજે તેડ આવે, બને એટલા જલ્દી લગ્ન થઈ જાય તો સારું છે। 10-12 દિવસ પછીનું કોઈ મુહૂર્ત હોય તો બેન, મેં તમને પહેલા પણ કહ્યું છે, યાચન મેં એમ કહ્યું તું કે ધરા અને શુદ્ધના લગ્ન શક્ય છે જ નહીં। શુદ્ધને ધરા બંનેની કુંડલી જોઈ છે, તમારા કહેવા પ્રમાણે સગાઈ બધે થઈ હોય પણ લગ્ન કોઈ કાળે શક્ય છે જ નહીં। આટલું જાણ્યા પછી તમે કયું શુભ મુહૂર્ત કહો? શાસ્ત્રીજી, આ લગ્ન થવા બહુ જરૂરી છે। ધરા બહુ સારી છોકરી છે, શોધની જિંદગી સચવાઈ જશે। સારા ખરાબ સમયમાં પોતાના માણસો જોઈએ। અમે બધા જ ઈચ્છીએ છીએ કે આ લગ્ન જલ્દીથી જલ્દી થઈ જાય। દીકરા બેન, આપની નહીં હરીની ઈચ્છાથી વિવાહ થતા હોય છે। હું તો બસ એટલું જ કહીશ કે આ વિવાહ માટે તમે પણ બહુ ઉત્સાહમાં ન રહેતા। શુદન અને ધરાના વિવાહ શક્ય છે જ નહીં। આ બધું ચાલી શું રહ્યું છે ઘરમાં? હવે આ શાસ્ત્રીજી નક્કી કરશે કે મારા અને શુદનના લગ્ન થશે કે નહીં। ચૂપ ઉંમરને તું, લગ્ન તારા થઈને જ રહેશે, એમાં શાસ્ત્રીજી શું કહેવાના? હું તમારા બંનેની કુંડળીના ગ્રહો બદલી નાખું ને એવી છું। શાસ્ત્રીજી, કોઈક તો રસ્તો હશે, કોઈ નિરાકરણ હશે, જે પણ તર્પણ વિધિ હોય આપણે કરાવીશું, બસ આ લગ્ન થાય તો। બેન, નિરાકરણ તો નહીં કહું પણ એટલું જરૂર કહીશ કે કોઈક એવું છે જેના કારણે આ વિવાહ શક્ય બની શકે। એની નિર્દોષ પ્રાર્થના તમને બધાને ફળે, બાકી તો હરિઓમ। તમે શ્રી લક્ષ્મીની વાત કરી રહ્યા છો? હા મિત્ર, જેમ લક્ષ્મી સુકન્યાળ હતી તમારા બધાને માટે, એમ આ શ્રી લક્ષ્મી પણ શુભ છે તમારા માટે, એમ માનજો। એના પગલે ખુશીઓ પણ આવશે ખરી આ ઘરમાં, અને કઈક અજુગતું બનવાનું હશે તો એ અટકી પણ જશે। એક વાત તમે નહીં ભૂલતા બીકાબેન, કે એના પગલે જો તમારા કુટુંબમાં સુખ આવશે તો એની કિંમત એ છોકરીએ ચૂકવવી પડશે। તમારું સુખ એ છોકરી માટે મુસીબત લઈ આવે એવું પણ બને। ના ના શાસ્ત્રીજી, શ્રીલક્ષ્મીના ભોગે અમારે આ ઘરમાં કોઈ સુખ નથી જોયું। ખરા અને શુદ્ધના લગ્ન માટે શ્રીલક્ષ્મી કિંમત ચૂકવે? ના ના, જો એમના નસીબમાં સાથે રહેવાનું લખાયું હશે તો ઠીક છે, બાકી ભગવાનની મરજી। મામી, મારા અને શોધનના લગ્ન નહીં થયા તો હું
धरा धरा शांत था। मने तो लागे छे कि आ शास्त्रीजी पण आ बधाने साथे मळेला छे। अंबिकाबेने फोन करीने शास्त्रीजीने कही दीधुं हशे कि तमे ज्यारे घरे आवो ने त्यारे आटलू आटलू बोली देजो, तमने मो मांगी दक्षिणा मळशे। अने जो शास्त्रीजीनी वात साची हशे तो तारा करम फूटेला। बीजुं शुं, साथे भणता हता त्यारे पण शोधनतारो ना थयो, અને અત્યારે અત્યારે એનો છોકરો ભણવા જાય છે ત્યારે પણ શોધનતારો નહીં થાય। નહીં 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 મારી નહીં। ધરા ધરા મારી વાત સાંભળ। ભાગતા ભૂતની ચોટલી ભર, જો તારા અને શોધનના લગ્ન ના થાય તો ખાલી હાથે પાછા નહીં જવું। અહીંયાથી જવું જ હોય તો બધું જ સફાચટ કરીને જવું। શોધન જો તારો ના થાય તો સંપત્તિ તારા નામે કર, આપણું ઘર જો ના મંડાય તો બીજા બે ચાર લોકોના ઘર ભાંગી નાખવાના। જેટલા લોકોના નામ શ પરથી શરૂ થાય છે ને એ બધા જ ભેગા થઈને તારો સત્ય નાશ કરી નાખશે। શોધ શ્રી લક્ષ્મી, અને હવે હવે આ શાસ્ત્રીજી તારા આખી જિંદગી વિધવા થવું હોય તો કોઈ શેઠિયાની, સમજો? તારા અને શોધનના લગ્ન થઈ જાય તો સારું છે, બાકી તારી પાસે હવે માત્ર 10 કે 12 દિવસ જ છે। જો ફેરા ના ફરાય તો હાથ ફેરો કરી દે। શોધની ઓફિસ છે, ખોટી સાઈનો કર, પૈસા ટ્રાન્સફર કર, રોકડા પૈસા ભેગા કર, સોનું ચાંદી માલ મત્તા બધું જ ભેગું કર। જો તમારા મેરેજ થઈ ગયા તો તું અને હું રડશ, જો ના થયા તો આખું મહેતા ખાનદાન રડવું છું। એમ નહીં મામી, પણ શાસ્ત્રીજી એવું કેમ બોલ્યા કે અમારા લગ્ન થઈ જશે તો એની કિંમત શ્રીલક્ષ્મીએ ચૂકવવી પડશે? એટલે મારા અને શોધનના લગ્ન અને શ્રીલક્ષ્મીને શું લેવા દેવા? અને જો અમારા લગ્ન થઈ જાય છે અને મુસીબત શ્રીલક્ષ્મી પર આવે છે તેમાં આપણને શું વાંધો છે? વાત તો તારી સાચી છે, શ્રીફળ વધેરાઈ જાય પછી જ પૂજા થતી હોય છે। તારા અને શોધનના લગ્નમાં જો શ્રી લક્ષ્મી વધારાઈ જતી હોય આપણને કેટલા ટકા? પણ વાત તો આખરે શ્રી લક્ષ્મી પર આવીને જ અટકી, તારા અને શોધનના લગ્ન થશે કે નહીં થાય એ બધું જ આ શ્રી લક્ષ્મી નક્કી કરશે। મેં તમને પહેલા પણ કહ્યું છે, યાદ છે ને? મેં એમ કહ્યું તું કે ધરા અને શોધના લગ્ન શક્ય છે જ નહીં। મેં શોધન ધરા બંને કુંડલીઓ જોઈ છે, તમારા કહેવા પ્રમાણે સગાઈ ભલે થઈ હોય પણ લગ્ન જોઈ કાઢે શક્ય છે જ નહીં। નાટુ દાણા પછી તમે કયું શું પૂત કહો? દાદીજી, દાદીજી, શાસ્ત્રીજી આપણા ઘરે આવ્યા હતા અને મને મળ્યા વિના જ જતા રહ્યા, આવું થોડી ચાલતું હોય? તમે ભી મને નાખી દીધું, ખુબ દાડો શાસ્ત્રીજીની જોડે જોડે તમને ભી બરાબર ખંચેરવા પડશે। દાદીજી, શું થયું? આપણે શોધના લગ્ન નક્કી કરી નાખ્યા પણ શાસ્ત્રીજીને તો કેવું પડે ને, એ શુભ મુહૂર્ત જે કાઢે એમાં આપણે પ્રસંગ કરીએ ને દીકરા? હા, તો શાસ્ત્રીજીએ કહ્યું કે શોધન અને ધરાના લગ્ન શક્ય છે। હા, તો એમને તો ક્યાંની નાચ પાડી છે ને, એટલે તું જાણે છે કે? દાદીજી, પપ્પાની અને ધરા કાકીની કુંડલી લઈને હું શાસ્ત્રીજી જોડે ગઈ હતી ત્યારે એમને મને બી આવું જ કીધું હતું।